धोरण चार विषय गणित में प्रकरण नंबर नौ अर्धू अने पामा पान नंबर सौ पर काले आपणे तमने एक कोष्टक आपेलू छे अने ए कोष्टक परथी आपणे शुं कर्युं हतुं तो के त्रण चतुर्थांश किलोग्राम बटाकानी किंमत शोधी हती। पछी कीर्ति पासे 20 रुपया हता, कीर्ति पासे 20 रुपया छे अने तेने एक द्वितीयांश एटले के अर्धो किलोग्राम बटाका, बे किलोग्राम कोडू अने एक चतुर्थांश एटले के एकना छेदमां 4 किलोग्राम गाजर खरीदवू छे। तो 20 रुपया ए तेनी जे यादी बनावी छे ए यादी मुजब शाकभाजी खरीदवा माटे थशे के नहीं थाय ए आपणे शोध्युं हतुं। पछी एज कोष्टक परथी आपणने शुं कहे छे के आपेल भावनी यादी परथी तमारी जाते बे प्रश्नो बनावी तेना जवाब आपो। आपणने अहीं यादी आपी छे वस्तु अने भाव रुपियामां अने एक किलोग्राम। आपणने जे शाकभाजी छे ए शाकभाजीनी किंमत रुपियामां आपी छे अने एक किलोग्रामनी किंमत आपी छे के एक किलोग्राम टामेटानी किंमत 8 रुपया छे, एक किलोग्राम बटाटानी किंमत 12 रुपया छे, एक किलोग्राम डुंगळीनी किंमत 10 रुपया छे, एक किलोग्राम गाजरनी किंमत 16 रुपया छे अने एक किलोग्राम कोड़ानी किंमत 4 रुपया छे। पछी कीधुं छे के ऊपर जे आपने यादी आपी छे एना परथी आपणी जाते बे प्रश्नो बनाव्या छे के एक द्वितीयांश किग्रा गाजरनी किंमत केटली थाय। हवे एक द्वितीयांश एटले अर्धो किलोग्राम, एक द्वितीयांश एटले अर्धो किलोग्राम। तो एक किलोग्राम गाजरनी किंमत केटली छे 16 रुपया। तो एक द्वितीयांश किग्रा एटले के अर्धो किलोग्राम गाजरनी किंमत केटली थशे तो के 16/2 अथवा तो 16/2 केटला थाय 8 रुपया। तो अहीं आपणे गणतरी करिए के एक किलोग्राम गाजरनी किंमत बराबर केटला रुपया छे 16 रुपया। तो एक द्वितीयांश किग्रा ગાજરની કિંમત બરાબર શું થશે 1/2 × 16 એટલે થશે 16 × 16 1/16 ના છેદમાં 2 એટલે 16 × 16 ના છેદમાં 2। હવે 16/2 કરીએ તો 16/2 કરીએ તો 2 × 16 0 0 કેટલો જવાબ મળ્યો આપણને 8 રૂપિયા, કેટલો જવાબ મળ્યો 8 રૂપિયા। તો 1/2 કિગ્રા ગાજરની કિંમત 8 રૂપિયા થાય। તેવી જ રીતના આપણે બીજું એક પ્રશ્ન બનાવ્યો છે અને એ પ્રશ્ન કયો છે કે 1/4 કિગ્રા કોળાની કિંમત કેટલી થાય। શું કીધું છે 1/4 કિગ્રા કોળાની કિંમત કેટલી થાય। તો 1 કિલોગ્રામ કોળાની કિંમત કેટલી છે, 1 કિલોગ્રામ કોળાની કિંમત કેટલી છે 4 રૂપિયા। તો 1/4 કિગ્રા કોળાની કિંમત કેટલી, તો આપણે શોધીએ કે 1 કિલોગ્રામ કોળાની કિંમત, કોળાની કિંમત કેટલા રૂપિયા છે 4 રૂપિયા। તો 1/4 કિગ્રા કોળાની કિંમત બરાબર શું થશે 1/4 × 4 તો 4 × 1/4 તો 4/4 એટલે ભાગાકાર કરીએ 4/4 તો 4 × 4 4 માંથી 4 જાય તો કેટલા રહે 0 બરાબર 1
रुपयों बराबर एक रुपयों। तो एक चतुर्थांश किग्रा, एक चतुर्थांश किग्रा कोड़ानी किंमत, एक चतुर्थांश किग्रा कोड़ानी किंमत एक रुपयों थाय। पछी छे तमारा पाठ्यपुस्तक में पान नंबर 101 पर तमने महावरो आपेलो छे अने ए महावरा में तमने शू कीधु छे के आकृतिना केटलामा भाग में कलर करेलो छे दरेक आकृतिनी नीचे लखो। तमने अहीं बे आकृति आपेली छे जोईए तो के आज लंबचौरस छे ए लंबचौरसना कुल केटला भाग कर्या छे तो के एक अने बे, कुल केटला भाग छे बे अने बे भागमांथी लंबचौरसना बे भागमांथी केटला भागमां रंग पूरेलो छे तो के एक भागमां, केटला भागमां रंग पूरेलो छे एक भागमां। तेथी तेमने आपणे लखीशुं एकना छेदमां बे के बे भागमांथी एक भागमां रंग पूरेलो छे। पछी अहीं तमने लंबचौरस अथवा तो चौरस आपेलुं छे अने ए चौरसना कुल केटला भाग कर्या छे तो के एक बे त्रण चार, कुल केटला भाग कर्या छे चार। हवे चार भागमांथी केटला भागमां रंग पूरेला छे तो के एक अने बे, एटला माटे आपणे तेने लखीशुं बेना छेदमां चार, बेना छेदमां चार के कुल चार भाग छे तेमांथी बे भागमां रंग पूरेला छे। हवे तेने बीजी रीते केवी रीतना लखी शकाय तो के बे एका बे अने बे दू चार, बे गया बे गया तो केटला रह्या एक द्वितीयांश, केटला रह्या एक द्वितीयांश तो बे चतुर्थांश अथवा तो एक द्वितीयांश। तमारे पण महावरामां तमारा गणित गम्मतना पाठ्यपुस्तकमां तमने आकृतिओ आपेली छे अने ए आकृतिओमां रंग पूरी अने तेना रंग पूरेला भागने अपूर्णांक स्वरूपे दर्शावाना छे। आपणे जे एक द्वितीयांश दर्शायुं ए शुं छे तो के अपूर्णांक, जेमां एक ए शुं छे अंश અને બે એ શું છે છેદ। બીજી આકૃતિમાં દર્શાવ્યું તો કે કુલ ચાર ભાગમાંથી બે ભાગમાં રંગ પૂરેલા છે એટલે બે ચતુર્થાંશ, બે ચતુર્થાંશ અને બે ચતુર્થાંશ એ કેવા સ્વરૂપે છે તો કે અપૂર્ણાંક સ્વરૂપે છે, જેમાં બે એ અંશ છે અને ચાર એ છેદ છે। પછી તમને આપેલું છે કે દરેક આકૃતિની નીચે લખેલા ભાગ જેટલો રંગ પૂરો। તમને અહીંયા કુલ છ આકૃતિ આપેલી છે, તમારા પાઠ્યપુસ્તકમાં આકૃતિઓ જોવાનો પ્રયત્ન કરો। કુલ કેટલી આકૃતિ આપેલી છે તો કે છ આકૃતિ આપેલી છે અને આકૃતિની નીચે અપૂર્ણાંક સ્વરૂપે તમને સંખ્યા દર્શાવી છે। એ અપૂર્ણાંક સ્વરૂપે સંખ્યા દર્શાવી છે એ પ્રમાણે આપણે દરેક આકૃતિના જેટલા ભાગમાં રંગ પૂરવાનો છે એટલા ભાગમાં રંગ પૂરવાનો। જેમ કે અહીંયા પહેલી આકૃતિ છે એક દ્વિતીયાંશ, શું છે એક દ્વિતીયાંશ એટલે કે આકૃતિના અડધા ભાગમાં, એક દ્વિતીયાંશ એટલે કે જે આકૃતિ છે એ આકૃતિના અડધા ભાગમાં આપણે શું કરવાનું છે રંગ પૂરવાનો છે। તો આપણે પૂરીએ અહીંયા રંગ તો કે આ પ્રમાણે તમે પહેલી આકૃતિમાં અડધા ભાગમાં રંગ પૂરશો એટલે રંગ પૂરેલો એક ભાગ અને રંગ પૂર્યા વગરનો બીજો ભાગ એટલે કે એક દ્વિતીયાંશ। પછી બીજું છે, બીજા નંબરની આકૃતિ આપેલી છે તમને વર્તુળ આપેલી છે અને એ વર્તુળમાં કુલ કેટલા ભાગ કરેલા છે તો કે એક બે ત્રણ અને ચાર, કુલ કેટલા ભાગ છે ચાર તો ત્રણ ચતુર્થાંશ, શું વંચાય અને ત્રણ ચતુર્થાંશ એટલે ચાર ભાગમાંથી કુલ ચાર ભાગ આપેલા છે એ ચાર ભાગમાંથી આપણે
ત્રણ ભાગમાં શું કરવાનું છે? રંગ પૂરવાનો છે. તો મારી સાથે સાથે તમે પણ રંગ પૂરવાનો પ્રયત્ન કરશો. આ પહેલા ભાગમાં આપણે શું કરીએ? તો કે રંગ પૂરીએ. આ પ્રમાણે પહેલો ભાગ, પછી આ બીજો ભાગ અને આ ત્રીજો ભાગ, એટલે કુલ જે ચાર ભાગ છે એ ચાર ભાગમાંથી આપણે વર્તુળના ત્રણ ભાગમાં શું કર્યું? રંગ પૂર્યો. પછી છે ત્રીજા નંબરની આકૃતિ. ત્રીજા નંબરની આકૃતિમાં પણ શું છે? તો કે ત્રણ ચતુર્થાંશ. શું આપેલું છે? ત્રણ ચતુર્થાંશ. એટલે તમે ત્રીજા નંબરની આકૃતિ જોશો તો કુલ કેટલા આકૃતિના એક સરખા ભાગ કર્યા છે? તો કે એક, બે, ત્રણ, ચાર. કુલ ચાર ભાગ છે, એમાંથી તમારે ત્રણ જે ભાગ છે એ ત્રણ ભાગમાં તમારે શું કરવાનું છે? રંગ પૂરવાનો છે. તો પૂરો તમે પણ રંગ. પહેલો ભાગ, પછી બીજો ભાગ, ને આ આપણે કયા ભાગમાં? ત્રીજા ભાગમાં આપણે રંગ પૂરીએ છીએ. તો આ પ્રમાણે તમારે આકૃતિના ચાર જે સરખા ભાગ છે એ ચાર સરખા ભાગમાંથી ત્રણ જે ભાગ છે એ ત્રણ ભાગમાં તમારે શું કરવાનું છે? તો કે રંગ પૂરવાનો છે. કેમ? તો તમને શું આપેલું છે? આકૃતિની નીચે ત્રણ ચતુર્થાંશ, એટલા માટે આપણે આકૃતિમાં ચાર ભાગમાંથી ત્રણ ભાગમાં શું કરવાનું છે? રંગ પૂરવાનો છે. પછી ચોથા નંબરની આકૃતિ જુઓ. લંબચોરસ આપેલું છે અને એ લંબચોરસના કુલ કેટલા ભાગ કર્યા છે? તો કે એક, બે, ત્રણ અને ચાર. અને નીચે આકૃતિ નીચે આપણને શું આપેલું છે? તો કે એક ચતુર્થાંશ. એક ચતુર્થાંશ એટલે આપણે કેટલા ભાગમાં રંગ પૂરીશું? તો કે ચાર ભાગમાંથી એક ભાગમાં આપણે રંગ પૂરીશું. એક ચતુર્થાંશ આપેલું છે એટલે કુલ લંબચોરસના ચાર ભાગ છે, એમાંથી આપણે અંશમાં કયો અંક આપેલો છે? એક. તો એક ખાનામાં આપણે શું કરીશું? રંગ પૂરીશું. તો આ પ્રમાણે તમારે લંબચોરસના ચાર ખાનામાંથી એક ખાનામાં રંગ પૂરવાનો છે. પછી તમને આપેલું છે પાંચમા નંબરની આકૃતિ. તો કે એક લંબચોરસ આપેલું છે અને એ લંબચોરસના કુલ એક સરખા કેટલા ભાગ કર્યા છે? તો કે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ. કુલ કેટલા સરખા ભાગ કર્યા છે? છ. હવે છ સરખા ભાગ કર્યા છે, એ છના આપણે કેટલા ભાગમાં રંગ પૂરવાનો છે? એક દ્વિતીયાંશ, અડધા ભાગમાં આપણે રંગ પૂરવાનો છે. તો કુલ કેટલા ભાગ આપણે લંબચોરસના કર્યા? છ. છના અડધા કેટલા થશે? તો કે છના અડધા ત્રણ થાય. એટલા માટે આપણે ત્રણ ખાનામાં શું કરવાનું છે? રંગ પૂરવાનો છે. લંબચોરસના એક સરખા છ ખાના કર્યા છે અને એ લંબચોરસની નીચે તમને એક દ્વિતીયાંશ આપેલું છે. એક દ્વિતીયાંશનો મિનિંગ શું થાય? તો કે અડધું, જે આપેલું છે એનું અડધું. તો છ ખાના આપેલા છે એના અડધા કેટલા ખાના થાય? તો કે છ ખાનાના અડધા ખાના ત્રણ થાય. એટલા માટે આપણે લંબચોરસમાં છ ખાનામાંથી ત્રણ ખાનામાં શું કરીશું? રંગ પૂરીશું. એક, પછી આ બીજા નંબરના ખાનામાં રંગ પૂરવાનો છે, પછી આ પ્રમાણે ત્રણ ખાનામાં રંગ પૂરીશું. તો રંગ પૂરેલો ભાગ અને રંગ પૂર્યા વગરનો ભાગ, બંને ભાગ તમને કેવા જોવા મળે છે? સરખા જોવા મળે છે. અને સાથે સાથે લંબચોરસના બે ભાગ થઈ જાય છે. આ એક રંગ પૂર્યા વગરનો ત્રણ ખાનાનો ભાગ અને એક રંગ પૂરેલો ત્રણ ખાનાનો ભાગ, એટલે કે એક દ્વિતીયાંશ થયું. પછી તમને છઠ્ઠા નંબરની આકૃતિ આપેલી છે. તો કે છઠ્ઠા નંબરની આકૃતિમાં એક લંબચોરસના કુલ
કેટલા ભાગ કરેલા છે? તો કે એક લંબચોરસના કુલ ચાર ભાગ કરેલા છે, એક, બે, ત્રણ અને ચાર. અને આકૃતિની નીચે તમને શું આપ્યું છે? તો કે ત્રણ ચતુર્થાંશ. શું આપેલું છે? ત્રણ ચતુર્થાંશ. એટલે કે ચાર ભાગમાંથી તમારે ત્રણ ભાગમાં શું કરવાનું છે? રંગ પૂરવાનો છે. તો પૂરો ત્રણ ભાગમાં રંગ. પહેલો ભાગ આ પછી બીજો ભાગ અને આ ત્રીજો ભાગ. ત્રણે ત્રણ ભાગમાં આપણે શું કરીશું? તો કે રંગ પૂરીશું, જેથી આપણને જે અપૂર્ણાંક આપ્યો છે ત્રણ ચતુર્થાંશ એ આપણે શું કરીએ? તો કે દર્શાવી શકીએ. આમ તમારે તમારી ગણિત ગમ્મતની જે પાઠ્યપુસ્તક છે એ પાઠ્યપુસ્તકમાં મહાવરામાં તમારે શું સ્વપ્રયત્ન જાતે તમારે અપૂર્ણાંક આપ્યા છે એ પ્રમાણે રંગ પૂરવાનો છે. અને આવી જ રીતના તમે અલગ અલગ આકૃતિઓ લઈ અને તેને એક સરખા ચાર કાં તો છ કાં તો બે ભાગ કરીને તમે તમારા રીતના અલગ અલગ ભાગમાં રંગ પૂરી શકો છો. પછી છે તમારા પાઠ્યપુસ્તકમાં કે મહાવરામાં કે અહીં દર્શાવ્યા પ્રમાણે અડધી સંખ્યાના આકારમાં રંગ પૂરો. તમને શું કીધું છે? કે તમને બોક્સમાં સંખ્યા આપેલી છે અને જે સંખ્યા આપેલી છે એ સંખ્યાના અડધા ભાગમાં તમારે શું કરવાનું છે? રંગ પૂરવાનો છે. તો પહેલાં આપણે જોઈએ તો કે લંબચોરસ આપણને આપેલા છે, એક બોક્સમાં લંબચોરસ આપેલા છે. તો આપણે પહેલાં શું કરીશું? તો કે કુલ કેટલા લંબચોરસ છે તેની ગણતરી કરીશું. પછી તેની સંખ્યાના અડધા લંબચોરસમાં આપણે શું કરીશું? તો કે આપણે કલર પૂરી રંગ પૂરીશું. તો કુલ કેટલા લંબચોરસ આપેલા છે? તો કે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ. કુલ કેટલા આપેલા છે? આઠ. હવે આપણને શું કીધું છે? અડધી સંખ્યાના આકારમાં રંગ પૂરવાનો છે. તો ચારની અડધી સંખ્યા, આઠની અડધી સંખ્યા કઈ થાય? તો કે ચાર. તો આપણે શું કરીશું? તો કે કોઈ પણ ચાર લંબચોરસ બોક્સમાં આપણે શું કરીશું? રંગ પૂરીશું. તો આ પ્રથમ લંબચોરસમાં આપણે રંગ પૂર્યો, એક, બે, ત્રણ અને ચાર. હવે તમે જોશો તો રંગ પૂરેલા બોક્સની સંખ્યા કેટલી છે? તો કે એક, બે, ત્રણ અને ચાર. અને રંગ પૂર્યા વગરના બોક્સની સંખ્યા કેટલી છે? તો કે એક, બે, ત્રણ અને ચાર. એટલે કુલ આઠ બોક્સ છે, એટલે આઠના અડધા ચાર થાય, એટલા માટે આપણે ચાર બોક્સમાં શું કર્યું? તો કે રંગ પૂર્યો. આપણને કીધું છે સૂચનામાં કે અડધી જે સંખ્યા છે એ અડધી સંખ્યાના આકારમાં આપણે રંગ પૂરવાનો છે. પછી આપણે જોઈએ તો કે બીજા બોક્સમાં તમને શું આપેલું છે? વર્તુળ આપેલા છે. સૌપ્રથમ આપણે કુલ કેટલા વર્તુળ આપેલા છે તેની ગણતરી કરીશું. અને જેટલી સંખ્યા હોય, વર્તુળની જેટલી સંખ્યા હોય તેની અડધી સંખ્યાના વર્તુળમાં આપણે શું કરીશું? રંગ પૂરીશું. તો ગણીએ કુલ કેટલા વર્તુળ છે? તો કે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર. કુલ કેટલા વર્તુળ છે? અઢાર. હવે અઢારના અડધા કેટલા થાય? તો કે અઢારના અડધા કેટલી સંખ્યા થાય? તો કે નવ. કેટલી સંખ્યા થાય? નવ. તેથી આપણે નવ જે વર્તુળ છે એ નવ વર્તુળમાં રંગ પૂરીશું. તો એક, પછી બે, પછી ત્રણ ત્રીજા નંબરના વર્તુળમાં, ચોથા નંબરના વર્તુળમાં, પછી ચાર, પછી પાંચ, છ, સાત,
एक आठ अने नौ। आम आपणे अढारना अर्धा नौ वर्तुळ में आपणे शुं कर्युं तो के रंग पूर्यो। हवे छे तो के हवे त्रीजा नंबर ना बॉक्स में तमने शुं आपेला छे तो के फूल आपेला छे। तो आपणे पहेला कुल केटला फूल छे तेनी गणतरी करीशुं अने जेटला फूलनी संख्या छे तेना करता अर्धा जे छे ए अर्धी संख्या में आपणे शुं करीशुं रंग पूरीशुं। तो गणतरी करिए कि कुल केटला फूल छे तो के एक बे त्रण चार पांच छ सात आठ नौ दस। कुल केटला फूल छे दस। तो दस ना अर्धा केटला थाय पांच। तो आपणे कोई पण पांच फूल में शुं करीशुं रंग पूरीशुं। एक बे त्रण चार अने पांच। आम तमे जोशो तो आपणे पांच फूल में रंग पूरेला छे अने बीजा एक बे त्रण चार अने पांच फूल ए रंग पूर्या वगरना छे। आम तमारे तमारी नोटबुक में पण महावरा मुजब महावरानी सूचना मारी अने अलग अलग जे संख्या छे ए अलग अलग संख्याओनी वस्तु लई वस्तुओ दोरी अने एनी जे अर्धी संख्या थाय एटली संख्याना आकारोमां तमारे रंग पूरवानो प्रयत्न करवानो छे। अने साथे साथे आ अपूर्णांक संख्या रंग पूरेला भागमां अपूर्णांक संख्या अने आकृति जे छे ए आकृतिनी नीचेना लखेला भाग जेटलो रंग पूरो आकृति नीचे अपूर्णांक संख्या आपेली होय ए अपूर्णांक संख्या प्रमाणे तमारे आकृतिमां रंग पूरवानो प्रयत्न करवानो छे। थैंक यू मित्रों।